नमस्कार मित्रों, हूँ છું નિલેશ કેસુમાણી અને તમારું સ્વાગત છે ટોપ 10 ગુજરાતી યુટ્યુબ ચેનલમાં। મિત્રો, આજે આપણે વાત કરશું કે ભારતના વાહન પર નંબર પ્લેટ કેટલા પ્રકારની અને કયા કયા કલરની હોય છે અને તે કલરનો શું દર્શાવે છે તે વિશે। તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ। જ્યારે આપણે ઘરની બહાર નીકળીએ છીએ કે ફરવા જઈએ ત્યારે આપણે કેટલાક વાહનોની નંબર પ્લેટ ઉપર ધ્યાન ગયું હશે। તે વાહનની નંબર પ્લેટ અલગ અલગ કલરની જોવા મળે છે। આપણામાંથી ઘણા લોકોએ ફક્ત સફેદ અને પીળા કલરની જ નંબર પ્લેટ જોઈ હશે અને ઘણા બધા કલરની નંબર પ્લેટ હોય છે, જેનો મતલબ પણ અલગ અલગ હોય છે। ભારતમાં અલગ અલગ 7 કલરની નંબર પ્લેટ જોવા મળે છે, જેમાં સૌથી પહેલાં લાલ રંગની નંબર પ્લેટ વિશે જાણીશું। લાલ રંગની નંબર પ્લેટ નંબર પ્લેટનો ઉપયોગ ભારતના રાષ્ટ્રપતિ અને રાજ્યના રાજ્યપાલની ગાડીઓમાં ઉપયોગ કરવામાં આવે છે અને આ ગાડીઓમાં લાયસન્સની જગ્યાએ ભારતીય રાષ્ટ્રીય મુદ્રાનો ઉપયોગ કરવામાં આવે છે। આ નંબર પ્લેટનો ઉપયોગ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલના વાહનોમાં થાય છે। બ્લુ રંગની નંબર પ્લેટ એવા વાહનોમાં મળે છે કે જેનો ઉપયોગ વિદેશી પ્રતિનિધિ દ્વારા કરવામાં આવે છે, જેનો મતલબ કે ભારતમાં બહારથી આવે છે અને પોતાની ગાડીઓથી ભારતમાં ફરે છે। આવી ગાડીઓમાં બ્લુ રંગની નંબર પ્લેટ જોવા મળે છે। આવી નંબર પ્લેટમાં રાજ્યના કોડની જગ્યાએ દેશના કોડ હોય છે। નંબર 3 પર આવે છે પીળા રંગની નંબર પ્લેટ। જો કોઈ ગાડી પર પીળા કલરની પ્લેટ હોય અને કાળા કલરથી લખવામાં આવ્યું હોય તો તે ગાડી કોમર્શિયલ છે, જેને આપણે વાણિજ્ય વાહન કહીએ છીએ। આ નંબર પ્લેટ ટેક્સી, બસ, ઓટો રિક્ષા અને ટ્રક પર જોવા મળે છે। નંબર 4 પર આવે છે કાળા રંગની નંબર પ્લેટ। જો કોઈ ગાડી પર કાળા રંગની નંબર પ્લેટ હોય તો તે સાધારણ વ્યક્તિની હોય છે, જેનો ઉપયોગ તે ટેક્સી તરીકે પણ કરી શકે છે। આ નંબર પ્લેટ કાળા કલરની નંબર પ્લેટવાળી ગાડીઓ જે કોમર્શિયલ લાઇસન્સની જરૂર પડતી નથી, જેમ કે આપણા દેશમાં મોટાભાગના સિટીમાં ઝૂમ કાર સર્વિસ છે, જે આનું જ એક ઉદાહરણ છે। નંબર 5 સફેદ નંબર પ્લેટ। ગાડી પર સફેદ નંબર પ્લેટ કાળા કલરથી લખવામાં આવી હોય તો તે ગાડી સાધારણ વ્યક્તિની છે। આવી પ્લેટવાળી ગાડીઓનું કોમર્શિયલ ઉપયોગ થતો નથી અને જો આવું કરવું એ કાયદાકીય ભંગ છે અને તેના માટે દંડ પણ થઈ શકે છે। નંબર 6 પર આવે છે લીલા રંગની નંબર પ્લેટ। આ નંબર પ્લેટ થોડા સમય પહેલાં જ આવેલી છે। જ્યારથી ભારતમાં ઇલેક્ટ્રિક વાહનનો સમય આવ્યો છે ત્યારથી જ આ નંબર પ્લેટનો ઉપયોગ થવા લાગ્યો છે। નંબર 7માં આવે છે એરો નંબર પ્લેટ। આ નંબર પ્લેટ ઇન્ડિયન આર્મીના વાહનો માટે વપરાય છે। આ વાહનોના નંબર રક્ષા મંત્રાલય દ્વારા નિર્ધારિત કરવામાં આવે છે। આવી ગાડીઓમાં પહેલા કે ત્રીજા નંબરના આંકડા પર ઉપરની તરફ એરો જોવા મળે છે, જેને બ્રોડ એરો કહે છે, જેને સેના દ્વારા વર્ષમાં ખરીદવામાં આવે છે। આ નંબર 11 અંકનો હોય છે। આટલા લાંબા નંબર કોઈ પણ વાહનોમાં નથી હોતા। મિત્રો, આ 7 પ્રકારના નંબર પ્લેટનો ઉપયોગ ભારતમાં જ થાય છે। શું મિત્રો, તમે આ નંબર પ્લેટ વિશે જાણતા હોય તો વિડીયો કમેન્ટ કરી જણાવો। મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરો, કમેન્ટ કરો, મિત્રોની સાથે શેર કરો અને ટોપ 10 ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો। જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, વંદે માતરમ, આભાર।